હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સોડા કે ઈનોના ઉપયોગ વગર લીલી તુવેરના વડા કે ઢેકરા. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે ઉપરથી સરસ ક્રિસ્પી છે, એટલા જ અંદરથી સોફ્ટ છે. અને સ્વાદ તો એવો કે એક વખત બનાવી લીધું ને તો વારે વારે બનાવવાની ઈચ્છા થાય. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. બસ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે, જે આગળ સ્ટેપ બાય સ્ટેપ તમારી સાથે શેર કરેલી છે. તો ચાલો બનાવીએ લીલી તુવેરના વડા કે ઢેકરા. લીલી તુવેરના વડા કે ઢેકરા બનાવવા માટે અહીંયા મેં 1 કપ ફ્રેશ લીલી તુવેરના દાણા લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આ રીતના દાણા છે. લીલી તુવેરને સાફ કરવામાં ખાસ કાળજી રાખવાની. ઘણી વખત અંદર ઝીણી જીવાત હોય છે, એટલે લીલી તુવેર સારી રીતે સાફ કરી અને ધોઈ અને પછી ઉપયોગમાં લેવાની. તો અત્યારે આપણે 1 વાટકી લીલી તુવેરના દાણા લીધા છે. આ જ વાટકી પ્રમાણે બધી આપણે આગળની સામગ્રી ઉમેરશું, એટલે ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાના. તુવેરના દાણા આપણે દરદરા પીસવાના છે. તો એક મિક્સર જારમાં તુવેરના દાણા ઉમેરી દેશું અને સાથે થોડા ફ્રેશ વટાણા પણ ઉમેરી દેશું. તમે ઈચ્છો તો એકલા તુવેરના દાણાથી પણ આ વાનગી બનાવી શકો છો, પણ થોડા વટાણા ઉમેરવાથી ટેસ્ટ ઘણો વધી જાય છે. બંને સામગ્રી આપણે દરદરી પીસી લેશું. તો અહીંયા જુઓ કે બંને સામગ્રી પીસી લીધી છે, પણ કોઈ દાણા આખા પણ છે. તમે જોઈ શકો છો આ રીતે પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરી નાખવાની. બસ હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો આ વડાનો લોટ બાંધવા માટે આપણે પહેલાં એક પ્રોસેસ કરવાની છે. તો અહીંયા ગેસ પર કડાઈ મૂકેલી છે. બને ત્યાં સુધી આ રીતે જાડા તળિયાની કડાઈ લેવાની. તો આપણે જે વાટકી ભરી અને તુવેરના દાણા લીધા છે ને, એ વાટકી ભરી અને 2 વાટકી પાણી ઉમેરશું. હવે પાણી થોડું ગરમ થાય ને એટલે જે આપણે ક્રશ કરી રાખેલા તુવેરના દાણા છે ને, એ કડાઈમાં ઉમેરી દઈશું. એની સાથે જ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 2 ચમચી સફેદ તલ, 2 ચમચી જેટલો ગોળ. આ વડામાં ગોળ ખાસ ઉમેરવામાં આવે છે. સાથે ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરશું. અને આ વડા પચવામાં એકદમ હળવા રહે ને એ માટે 1/4 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી ચોળીને ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને બધી જ સામગ્રી એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. બધી જ સામગ્રી સરસ મિક્સ થઈ ગઈ છે અને મિશ્રણ ખદખદવા માંડ્યું છે. તો હવે આ ટાઈમે જે વાટકી ભરી અને આપણે પાણી અને તુવેર લીધી છે ને, એ જ વાટકી ભરીને ચોખાનો લોટ ઉમેરશું. ચોખાના લોટ સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ અને 2 ચમચી જેટલો જુવારનો લોટ ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લઈશું. જેટલો ચોખાનો લોટ લેતા હોય ને એના કરતાં ડબલ પાણી ઉમેરવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. બધું જ સરસ મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેશું અને ઢાંકણ ઢાંકી દેશું. જો તમે જાડા તળિયાની કડાઈ ના લીધી હોય તો અત્યારે કડાઈની નીચે તવો મૂકી દેવાનો, જેથી લોટ તળિયે ચોંટે નહીં. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. 5 મિનિટ જેટલું જ આપણે આ ઢાંકીને રાખવાનું છે. હવે આ વડાને એકદમ સુપર ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં 3 થી 4 ચમચી જેટલું લીલું લસણ લીધેલું છે, એ પણ ઉમેરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકું લસણ ખાંડીને તમે ઉમેરી શકો છો. અને અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. વડા ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થાય ને એટલે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ કે બધું જ મિક્સ કરતાં આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ ને એ રીતે મિશ્રણ આપણું ભેગું થવા માંડ્યું છે. એટલે ખાસ પાણીનું પ્રમાણ ધ્યાનમાં રાખવાનું કે જેટલો તમે લોટ લેતા હોય ને એના કરતાં ડબલ પાણી ઉમેરવાનું. બાય ચાન્સ જો ક્યારેક એવું થાય કે તમારો આ મિશ્રણ ઢીલું થઈ ગયું છે તો થોડો ચોખાનો લોટ ઉમેરી દેવાનો. ઘણી વખત પાણીનું પ્રમાણ ચોખાના લોટ ઉપર પણ ડિપેન્ડ કરે છે. જૂના ચોખા જો તમે લેતા હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે જોશે, અને નવા ચોખાનો ઉપયોગ કરતા હોય તો પાણીનું પ્રમાણ થોડું ઓછું જોશે. હવે અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો આ મિશ્રણને આપણે ઠંડુ કરવા એક મોટા વાસણમાં લઈ લઈશું. મિશ્રણને વાસણમાં સરસ ફેલાવી દઈશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય તો આગળની પ્રોસેસ કરવામાં ઝડપ થાય. અહીંયા મિશ્રણ હાથેથી ટચ કરી શકાય ને એટલું ઠંડુ થઈ ગયું છે. તો તેલવાળો હાથ કરી અને એક વખત મિશ્રણને સરસ મસળી લઈશું. સાવ ઠંડુ નથી થવા દેવાનું. જો આ મિશ્રણ સાવ ઠંડુ થઈ જશે ને તો આ રીતે ભેગું કરવામાં થોડો પ્રોબ્લેમ થશે. એટલે
સેજ હુંફાળું ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની. તો અહીં આપણો જેવો રોટલીનો લોટ હોય ને એવો લોટ તૈયાર થઈ ગયો છે. હાથ તેલવાળો કરી અને તમારે જેવડા વડા બનાવવા હોય ને એ રીતના મિશ્રણ લેવાનું. બંને હાથે સેજ આ રીતે કરશો ને એટલે મિશ્રણ એકદમ સ્મૂધ તૈયાર થઈ જશે. અને બસ આ રીતે ગોળ કરી અને બે અથડી વચ્ચે પ્રેસ કરશો ને એટલે મસ્ત મજાનો વડાનો શેપ તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ સિવાય તમારે શિયાળુ વાનગી કઈ જોવી છે એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આ વડા એટલા ટેસ્ટી થાય છે ને ફ્રેન્ડ્સ કે ઘરમાં વડીલોને તો ખૂબ જ પસંદ આવશે. સાથે સાથે તમે બાળકોને પણ આપશો ને એ પણ ખાઈને ખુશ થઈ જશે. તો આ રીતે આપણે બધી જ ટીકી વાળીને તૈયાર કરી લીધી છે. હવે તળી લઈએ. વડા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે ઈચ્છો તો આ વડા સેલો ફ્રાય પણ કરી શકો છો, કારણ કે આ વડાનો લોટ આપણે બાફીને તૈયાર કરેલો છે એટલે સેલો ફ્રાય પણ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ રીતે વડા બનાવી અને તમે 3 થી 4 દિવસ સુધી ફ્રીજમાં એરટાઇટ ડબ્બામાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે વડા યુઝ કરવા હોય તો ફ્રીજમાંથી અડધી કલાક પહેલાં વડા કાઢી લેવાના અને પછી તમે ડીપ ફ્રાય કે સેલો ફ્રાય કરી શકો છો. અત્યારે આપણે ડીપ ફ્રાય કરશું. ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે તો વડા તળવા મૂકી દઈશું. તેલનું ટેમ્પરેચર ખાસ મેન્ટેન રાખવાનું. એકદમ ફાસ્ટ ગરમ ન થઈ જવું જોઈએ એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. એ ક્યારે કડાઈમાં આવે ને એટલા વડા આપણે તળવા ઉમેરી દઈશું. વડા થોડા તળાઈને એટલે હળવા હાથે પલટાવી લેવાના. વડા પલટાવતા પલટાવતા અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન તળાઈ ગયા છે. તો અહીંયા તમે જુઓ કે ફ્રેન્ડ્સ, આપણે વડા હજી તેલમાંથી બહાર કાઢ્યા છે પણ વડા ઉપર ટીપું પણ તેલ લાગેલું નથી. એકદમ ઓઇલ ફ્રી તૈયાર થયેલા છે. આ વડા તળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની ફ્રેન્ડ્સ. તેલનું ટેમ્પરેચર માપે રાખી અને વડાને તળવાના છે. તો જ આ રીતે અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી વડા તૈયાર થશે. તળેલા વડા એક વાસણમાં લઈ લેશું અને બાકીના વડા આ રીતે તળી લેશું. અહીંયા બધા વડા તળી લીધા છે. સર્વ કરી દઈશું. ઉપર થોડી કોથમરીથી ગાર્નિશ કરશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે લીલી તુવેરના વડા કે ઢેકરા. તો આ વડા મેં ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કરેલા છે. ગ્રીન ચટણીની રેસીપી હું તમારી સાથે અનેક વખત શેર કરી ચૂકી છું. ફ્રેન્ડ્સ, આ વડા એટલા ટેસ્ટી થાય છે ને, ખાવાની ખૂબ જ મજા આવે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને, વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ, ઉપરથી ક્રિસ્પી છે ને એટલા જ અંદરથી સોફ્ટ છે. આ વડા ગ્રીન ચટણી સાથે પણ બહુ મસ્ત લાગે છે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.